કેમ છો મિત્રો? શિવરાજપુર બીચ ઉપર આપનું સ્વાગત છે. દેવભૂમિ દ્વારકા, જેને આપણે સોનાની નગરી કહીએ છીએ, તો એની અંદર આવેલું શિવરાજપુર બીચ આપણે ચાંદીનું કઈ રીતે કહી શકીએ? તો આવો આપણે જાણીએ કે બ્લુ ફ્લેગ બીચના લિસ્ટમાં જેની એન્ટ્રી થઈ છે એ આ શિવરાજપુર બીચ છે. 2020માં દુનિયામાં ભારત પહેલો એવો દેશ છે કે જેને એકી સાથે 8 બીચ બ્લુ ફ્લેગ બીચના લિસ્ટમાં સામેલ થયા છે, અને એમાંનો એક છે ગુજરાતનો એકમાત્ર શિવરાજપુર બીચ. બ્લુ ફ્લેગ લિસ્ટમાં 33 ક્રાઇટેરિયા આવેલા છે, જેમાંનો થોડાક જણાવી દો. જેમાં છે સેફટી, સિક્યોરિટી, વોટર ક્વોલિટી અને નો પ્લાસ્ટિક ઝોન. એટલું જ નહીં, 3 કિલોમીટરની અંદર નો ટ્રાન્સપોર્ટ, નો કેમ્પેન એન્ડ નો ડમ્પિંગ. આ ખાસ છે. અહીંયા સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ પ્લાન્ટ છે કે જે દરિયાની શેવાળને ભેગી કરી સૂકવી ખાતર બનાવવામાં આવે છે, અને એ ખાતરથી અહીંયા સુંદર ગાર્ડન ઊભું કર્યું છે. તો ચાલો મિત્રો જોડે શિવરાજપુર બીચની મજા માણીએ. વાયરામાં ગોળી ગોળી તમારી સુગંધને હૈયું મહેકાવ્યું મારું. કેસુડાને ઘૂટી ઘૂટી રંગ્યું આકાશને, કેવું રૂડું લાગે આજે. મેં તો કેટલા શમણા સજાવ્યા મારી આંખમાં, વળતા તમને હવે મોડું થાય ના. હું મેળેથી કઈલા આવજો મારી હાટુ વાલીડા, પણ વહેલેરા તમે આવજો મારા વાલમ વાલીડા. તમે વાલનો દરિયો, અમે તરસ્યા વાલીડા, પણ વહેલેરા તમે આવજો મારા વાલમ. Make all the demons quiet, yeah. We were built to thrive, yeah.
I think that we've all had enough. What keeps you up at night, yeah? Make all the demons quiet, yeah. We were built to thrive, yeah.